પીએસઆઈ અને એલઆરડીની ભરતીને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પીએસઆઈ અને એલઆરડીની ભરતીને લઈ મહત્વના સમાચાર. પીએસઆઈ તથા એલઆરડીની ભરતીને લઈ શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થશે. શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થવા જઈ રહી છે. શારીરિક કસોટી બાદ લેખિત પરીક્ષા લેવામાં આવશે. તમામ લોકોની લેખિત પરીક્ષા લેવાશે. પોલીસ બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે આ અંગેની માહિતી આપી છે. પીએસઆઈ અને એલઆરડીની ભરતીને લઈ હસમુખ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી છે. તો પીએસઆઈ તથા એલઆરડીની ભરતીને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થશે અને શારીરિક કસોટી બાદ લેખિત પરીક્ષા લેવામાં આવશે. લેખિત કસોટી થશે આ અંગેની માહિતી હસમુખ પટેલ દ્વારા આપવામાં આવી છે. પીએસઆઈ અને એલઆરડીની ભરતીને લઈ શારીરિક પરીક્ષા અને ત્યારબાદ લેખિત પરીક્ષા થશે. પોલીસ બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા આ અંગેની માહિતી આપવામાં આવી છે. પીએસઆઈ તથા એલઆરડીની ભરતીને લઈ સમાચાર સંવાદદાતા નિકુંજ જાની વધુ વિગતો સાથે આપણી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, પીએસઆઈ અને એલઆરડીની ભરતી માટે સમાચાર છે કે શારીરિક પરીક્ષા નવેમ્બરમાં લેવાશે અને ત્યારબાદ લેખિત પરીક્ષા લેવાશે. શું વધુ વિગતો? ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે કે પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી જે છે તે 15 નવેમ્બર આસપાસ શરૂ કરવામાં આવે તેવી શક્યતા છે. શારીરિક કસોટીની કામગીરી પૂર્ણ થયા બાદ લેખિત પરીક્ષા જે છે તે લેવામાં આવશે. પરંતુ શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થાય તે પ્રકારની પૂરી શક્યતા છે. અને હસમુખ પટેલે ટ્વીટ કરીને માહિતી આપી છે, કારણ કે હજારો યુવાનો ફિઝિકલ ટેસ્ટ માટે હાલ તૈયારીઓ કરી રહ્યા છે, તેમના માટે આ ખૂબ જ મહત્વના સમાચાર જે છે તે ગણવામાં આવી રહ્યા છે. જીની કુંજ, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.